જામનગરના નાઘેડી ખાતે ચાલતી શ્રી સ્વામિનારાયણ ગુરુકુળ કોલેજમાં ચાલતા પરીક્ષા કૌભાંડનો પર્દાફાશ થયો છે. સરકાર આ કોલેજને લઈને હરકતમાં આવી છે અને સૌરાષ્ટ્ર યુનિવર્સિટીને તાત્કાલિક ધોરણે તપાસ કમિટી રચીને તપાસ કરવાના આદેશ આપવામાં આવ્યા છે. પરંતુ નવાઈની વાત તો એ છે કે ગુજરાતી કહેવત છે કે બિલાડીને દૂધના રખોપા ન સોંપાય, પરંતુ અહીં તો જે કોલેજમાં પેપર કૌભાંડ થયું તે જ કોલેજના ફિઝિયોથેરાપી કોલેજના ટ્રસ્ટી ગિરીશ ભીમાણીને સરકારે સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના કાર્યકારી કુલપતિ બનાવ્યા છે. એટલું જ નહીં, શ્રી સ્વામિનારાયણ ગુરુકુળ કોલેજના ટ્રસ્ટી તરીકે સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના પૂર્વ પીવીસી વિજય દેસાણી પણ છે. સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના કાર્યકારી કુલપતિ જ ખુદ આ કોલેજના ટ્રસ્ટી છે, તો કોલેજ સામે કોણ પગલાં લેશે તે સવાલ ઉઠી રહ્યો છે. શું સૌરાષ્ટ્ર યુનિવર્સિટી તપાસ કમિટી કાર્યકારી કુલપતિની કોલેજ સામે પગલાં લેશે? સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના કાર્યકારી કુલપતિ ગિરીશ ભીમાણી જ્યારથી કાર્યકારી કુલપતિ બન્યા છે ત્યારથી સૌરાષ્ટ્ર યુનિવર્સિટી રાજકીય અખાડું બની ગઈ છે, જેમાં સેનેટની ચૂંટણી ન યોજવી જેને કારણે 7 જેટલા સિન્ડિકેટ સભ્યોએ પદ ગુમાવ્યા, ડૉક્ટર કલાધર આર્યને પદથી દૂર કરવામાં આવ્યા, ભરતીમાં ગેરકાયદેસર રીતે ભરતી કરવી, વોટ્સએપ ભરતી કૌભાંડ સહિતના વિવાદમાં તેઓ આવી ચૂક્યા છે. આજ કોલેજ ના જો કે બીજા કોલેજ ના.